નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? હું છું દીપેશ સોલંકી રાજકોટથી અને આજે આપણે આવી ગયા છીએ કોઠારિયા રોડ ઉપર અને ત્યાં જે આઈટમ છે ઠક્કર ખમણ હાઉસ, જે સુરતી ખમણ બનાવે છે, નાયલોન ખમણ બનાવે છે, રસપાત્રા અને સેવ ખમણી, અને ખાસ કરીને તે લોકોનું સુરતી ખમણમાં કામ સારું છે અને ઘણા વર્ષોથી એક જ જગ્યાએ ખમણ બનાવીને વેચે છે, ઘરે જ બનાવે છે અને અહીંયા રેકડીમાં વેચે છે. તો આપણે આજે ટ્રાય કરશું તેનું સુરતી ખમણ. જો તમારે સુરતી ખમણની ખાવું હોય તો એકવાર જરૂર ને જરૂર અહીંથી ટ્રાય કરજો, તમને મજા આવશે ખાસ. ને હું પોતે લગભગ 15 વર્ષથી આ જ જગ્યાએ આવું છું. મારી ઘરે કોઈ પણ મહેમાન આવે એટલે ખમણ મારું અહીંયાથી જ આવે છે. તો ચાલો આપણે આજે ટ્રાય કરશું તેનું ખમણ. ચાલો.
સારું તો દર્શક મિત્રો, આ ખમણની પ્લેટ તૈયાર થઈને આવી ગઈ છે. ટેસ્ટ કરશું આપણે તેનો. એકદમ બેસ્ટ સુરતી ખમણ છે અને એકદમ સોફ્ટ છે. ખાવાની જે મજા છે આખી અલગ જ છે. બાકી તો ભીડ તમે જોવો જ છો. જોકે હું પોતે 15 વર્ષથી આનું ખમણ ખાઉં છું, એટલે હજી ટેસ્ટ પણ એવો જ છે કે જરાય ખમણ ગળે ઉતરવામાં તકલીફ નથી પડતી. અને આ બીજી આઈટમ છે સેવ ખમણી. એ પણ બેસ્ટ છે. અંદર દાડમના દાણા નાખ્યા છે, સેવ નાખી છે માથે, અને વઘાર જે છે તે સરસ કરવામાં આવ્યો છે. હવે આપણે થોડી જ વારમાં ઓનર સાથે વાતચીત કરીશું. અને સૌપ્રથમ નામ જણાવો તમારું. અલ્પેશભાઈ. અને કેટલા ટાઈમથી દુકાન ચલાવો છો તમે? 35 વર્ષ થઈ ગયા. તમારા પપ્પા ચલાવતા હશે? બરાબર છે. અને ખમણમાં કઈ કઈ આઈટમ રાખો છો? અમદાવાદી ખમણ, નાયલોન ખમણ, એટલે સુરતી ખમણ, સેવ ખમણી, ઇડલી, પાતરા, ખાંડવી. બરાબર છે. અને અહીંયા આવવું હોય કસ્ટમરને તો ટાઈમ શું છે? સવારના 8થી લઈને બપોરે 2 વાગ્યા લગી હોય છે. 2 વાગ્યા લગી. સાંજે 5થી 9 વાગ્યા લગી હોય છે. સારું તો દર્શક મિત્રો, આજે તો તહેવાર છે એટલે હજી 12 જ વાગ્યા છે. બધો માલ પૂરો થઈ ગયો છે. એટલે તમને ખબર હોઈ શકે કે કામ કેવું હશે. અને આવી જ રીતે મળતા રહીશું કંઈક નવા વિડીયો સાથે, નવી આઈટમ સાથે. ત્યાં સુધી આપણી ચેનલને લાઈક કરજો, વિડીયોને શેર કરજો અને કોમેન્ટ કરજો. ત્યાં સુધી ધન્યવાદ. જય માતાજી, જય હિન્દ.